જય વસાવડાના તમામ વિડીયોનો એક જ ઓફિશિયલ ખજાનો એટલે પ્લેનેટ જેવી યુટ્યુબ ચેનલનો જલસો. તો જલ્દી જલ્દી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ કરો જેથી તમે જોઈ શકો અમારા વિડીયો સૌથી પહેલા. અલગ અલગ ઇન્ડસ્ટ્રીના આપણે તમામ મહાનુભાવોને મળ્યા. એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીની વાત આવે ત્યારે બહુ બધા નામ આવે છે. ઇન્ડિયન સિનેમાને એક અલગ હાઇટ પર લઈ જવાવાળા બહુ બધા એવા પીઢ ગુજરાતી કલાકારો છે. આનંદ પંડિતને કોઈ પણ ઇન્ટ્રોડક્શનની જરૂર નથી. પ્રવાસી ગુજરાતી પર્વના સેકન્ડ એડિશનમાં તમારું સ્વાગત છે. આપણે ઇન્ટરવ્યૂ શરૂ કરીએ તે પહેલાં જોઈએ એક એવી. પ્લીઝ પ્લે ધી એવી. 5, 4, 3, 2, 1. Success, they say, is not achieved overnight. It is the culmination of years of relentless pursuit, resilience, and a burning desire to excel. For Anand Pandit, this journey started in his hometown of Ahmedabad. His quest for perfection began here, in the warm embrace of his family. But life had bigger plans for Anand. With the support of his loving wife Rupa, he set out to chase his ambitions. He arrived in Mumbai, the city of dreams, with just 11,000 rupees. And my parents' blessings. Here, Anand began a new chapter of his life. He started small in the diamond industry, but his grand vision made him a shining star. Expanding his business was just one of the many achievements he accomplished in a short time. He was appointed as a director on the boards of several notable government organizations and went on to become the youngest and the longest serving director on the board. Anand always had a strong desire to positively impact society, which brought him into the world of politics. Following my grandfather's footsteps. He rose up the ranks and was awarded the position of treasurer for the Bharatiya Janata Party. While he mastered many roles, there was one that he always dreamed of perfecting. One that was inspired by the legendary Amitabh Bachchan's iconic character Vijay, a visionary real estate tycoon from the movie Trishul. Under the glow of the silver screen, the seeds of his vision were sown. A vision to create world-class properties for ultra-luxury living. This marked the beginning of Lotus Developers, a name that became known for its standards of excellence and iconic landmarks. For Anand, each development is more than just a building. It is, in essence, a part of him that carries his legacy forward. His passion for knowledge and education took him to prestigious institutions all around the world. And although his walls were adorned with accolades, he remained relentless in his quest for perfection. Anand's passion for films was a relentless one. He always wanted to be the one bringing dreams to life. And with his next enterprise, he decided to pursue his long-held dream of creating family entertainers that would resonate with all audiences. His quest for quality cinema navigated him to multicultural and multilingual films. Anand made sure that a story worth telling made its way to the audience. With his tireless pursuit for entertainment, Anand Pandit Motion Pictures is now synonymous with quality cinema. But his passion is not limited to work. For Anand, it is of paramount importance to nurture bonds of family and friendship. He always makes time for adventures with the people closest to him. Beyond the persona of a risk taker, an adventurer, and an academic achiever lies a generous heart. Lotus Foundation is an endeavor that focuses on many philanthropic ventures. The foundation finances and operates a network of schools in rural India, sponsoring everything from academics to schooling supplies.
or portion of every sale at Lotus Developers contributes towards the same cause. The Foundation awards full scholarships to deserving candidates pursuing careers in films. The Trust also donates thousands of hearing aids each year. Lotus Foundation was a driving force in setting up multiple COVID centers in the state. His every act of philanthropy, every entertaining movie, and every new business venture is a step closer to perfection. But he is not alone in this journey. With him is the love of his family, the support of his workforce. And the strength of his team. And that makes my life almost perfect. એક વખત જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એક અલગ હાઇટ્સ પર તમે લઈને ગયા છો. ડાયમંડ ઉદ્યોગની વાત કરીએ, કન્સ્ટ્રક્શનની વાત કરીએ, ફિલ્મ મેકિંગની વાત કરીએ, હીરા ઉદ્યોગની વાત કરીએ, તમે આજે પોતે જ હીરો જેવા છો, લાઈક હીરોને પણ પાછળ છોડી દો એ રીતે. તમારી જર્ની વિશે વાત કરીશું, પણ સૌ પ્રથમ ઓફ લેટલી એક હેડલાઇન્સ ચાલી રહી હતી બધી જગ્યાઓ પર, આનંદ પંડિત સેલિબ્રેટ્સ 68th બર્થડે બેશ. એ બધું તો ઠીક છે, પણ જ્યારે 68th આવે છે ને તો ડાઉટ થાય, રિયલી? કારણ કે તમને જોઈને એવું લાગી નથી રહ્યું, યુ લુક સો ફિટ. વોટ્સ ધ સિક્રેટ બિહાઇન્ડ ઇટ? સૌથી પહેલાં તો થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ મી હિયર. અને આટલી મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા છે, વન્સ અગેન થેન્ક યુ. ઓર્ગેનાઇઝર્સને ખાસ થેન્ક યુ કહું છું કે મને અહીંયા બોલાવ્યા. સ્પેશિયલી ફિટ રહેવા માટેની એક વાત છે કે જ્યારે હું મુંબઈ ગયો, ખૂબ સ્ટ્રગલ હતી ત્યારે, નેચરલી ડી શેપ થઈ ગયો હતો ત્યારે. આપણા ફિલ્મ કલાકાર જીતેન્દ્ર કપૂર, એને હું મળવા એક વખત ગયો ત્યારે એણે મને કહ્યું કે મને કે ભાઉજી ક્યું ઇતના વજન બઢ ગયા ઓર ક્યું એસે દિખતે હો. તો મેં કીધું કે ભાઉજી સ્ટ્રગલ બહુ હો ગયા હૈ, ટાઈમ નહીં મિલતા હૈ. સો હી સેડ કે ભાઉજી અભી 24 ઘંટે કા દિન હૈ, ઉસમે આપ સબ એડજસ્ટ કર લેતે હૈ ને, કલ સે અગર ભગવાન એસા તય કરે કે 23 ઘંટે કા દિન કર લે, કેન યુ એડજસ્ટ યોર સેલ્ફ? મેને બોલા હા. તો બોલે એક ઘંટા આપને લઈએ નિકાલ લો, એન્ડ દેટ ઇઝ વોટ આઈ ડુ. દેટ્સ લવલી. કારણ કે શાહરૂખ ખાને પણ કહ્યું કે મારા સ્પિરિચ્યુઅલ ગુરુ, મારા ફિટનેસ ટ્રેનર આનંદજીભાઈ છે. સો દેટ્સ અ બિગ કોમ્પ્લિમેન્ટ. કારણ કે બર્થડે સેલિબ્રેશન્સ થતા હોય છે, તમારી જે બર્થડે પાર્ટી અમે જોઈ, ઇટ વોઝ નોટ લેસ દેન એની ઇન્ટરનેશનલ અવોર્ડ ફંક્શન. સો હાઉ વોઝ ધી એક્સપિરિયન્સ? કારણ કે ઇન્ડસ્ટ્રીના એકોએક લોકો અને સ્પેશિયલી લોટસનું પણ એક અલગ નામ. ઇટ વોઝ રિયલી ઓવરવેલમિંગ કે ઓલમોસ્ટ 95% જેને બોલાવ્યા હતા એ બધા જ હાજર રહ્યા હતા. અને બિંગ એ ગુજરાતી, આઈ ઓલવેઝ થોટ કે આ ઇન્ડસ્ટ્રી સ્પેશિયલી બોલિવૂડ વધારે પંજાબી ડોમિનન્ટ છે, અને ગુજરાતી બહુ જ રડ્યા ખડ્યા લોકો આની અંદર આવે છે. એટલે ગુજરાતી તરીકે મને મારા માટે માન થયું કે ચલો આપણે એવું તો કંઈક સારું કામ કરી રહ્યા છે કે જેમાં આ બધા જ હાજર રહ્યા. સો યા, ઇટ વોઝ વેરી ફૂલફિલિંગ. તમારી પૂરી જર્ની વિશે તો આપણે ઝલક બધી જોઈ છે, પણ હાલમાં એક નવી ઉપલબ્ધિ જે છે એ છે કે કબ્જા ફિલ્મની સાથે તમે સાઉથ ઇન્ડસ્ટ્રીમાં પણ એન્ટ્રી કરી લીધી છે. સાઉથની ફિલ્મો વિશે લોકો જે રીતે કહેતા હોય છે કે આર્ટિકલ્સ ને બધું આવતું હોય છે કે બોલિવૂડની ફિલ્મો અને સાઉથની મૂવીઝમાં કોમ્પિટિશન્સ થતું હોય છે, તો એવો એક બેન્ચમાર્ક તમને લાગે છે કે કોઈ છે કે હવે તમે એ ઇન્ડસ્ટ્રીને પણ ટક્કર દેવા માટે આવી ગયા છો, લાઈક કંઈ પણ બાકી નથી રહેવું રાખ્યું તમે? આપણે જે એમ કહીએ છીએ વિવિધતામાં એકતા, જે હું એવું માનું છું કે
આ બધી જ લેંગ્વેજીસ જે છે એ બધી જ લેંગ્વેજીસની જોડે ઓરિજિનલ કોન્ટેન્ટ છે. એટલે અત્યારે ઇન માય કંપની આનંદ પંડિત મોશન પિક્ચર્સ વી મેક 8 લેંગ્વેજીસ. અમે લોકો તામિલ, તેલુગુ, મલયાલી, કન્નડા, મરાઠી, ગુજરાતી, હિન્દી અને હવે પંજાબી બી કરીએ છીએ. આફ્ટર પેન્ડેમિક વી આર મોર ઓપન વિથ ધ એક્સપેરિમેન્ટ ઓફ ધ લેંગ્વેજીસ. એટલે આપણે કોરિયન ફિલ્મો બી જોઈએ છે, ચાઇનીઝ બી જોઈએ છે, સ્પેનિશ ફિલ્મ બી જોઈએ છે. એટલે એ જો આપણા દેશનો ઇતિહાસ 1947 પહેલાં 47 પછી એવી રીતના બોલિવૂડનો ઇતિહાસ જોઈએ તો આ પેન્ડેમિક પહેલાંનો અને પેન્ડેમિક પછીનો, પેન્ડેમિક પછી આખી જ વસ્તુઓ બધી ચેન્જ થઈ ગઈ છે. સો વી આર મોર બિલિવિંગ ઓન ઓરિજિનલ કોન્ટેન્ટ. હિન્દીમાં હજુ પણ ઇન્સ્પાયર કોન્ટેન્ટ છે કે અહીંયાથી ક્યાંક ઉઠાવેલું, અહીંયાથી ક્યાંક ઉઠાવેલું. પણ તમે ઇવન ગુજરાતી ફિલ્મો જુઓ તો એટલી સુંદર ફિલ્મો બની રહી છે બધી, એક એક પછી એક. એવી રીતના સાઉથની ફિલ્મો બી ઓરિજિનલ કોન્ટેન્ટ છે. આ અનફોર્ચ્યુનેટ છે કે આપણે એક એક કોમ્પિટિશન માની રહી છે કે હિન્દી ફિલ્મ અને સાઉથની ફિલ્મ. બટ નેચરલી જ્યારે સાઉથની ફિલ્મો હિન્દીમાં એક્સેપ્ટ થઈ રહી છે ત્યારે એના નંબર્સ વધી રહ્યા છે. જેમ કે હમણાં અમે 5 ફિલ્મો બનાવી રહ્યા છે કન્નડા, અને એમાંથી મને ખ્યાલ છે કે 1 કે 2 ફિલ્મ બહુ જ સારી હિન્દી બેલ્ટમાં ચાલશે. સો ઇટ્સ અ પેન ઇન્ડિયા એક્સપેરિમેન્ટ અને આઈ થિંક ઇટ્સ વર્કિંગ વેરી વેલ. આનંદભાઈ, તમે એક્સપેરિમેન્ટની વાત કરો છો, મારે તમારું મેજિક સિક્રેટ જાણવું છે. શાહરૂખ ખાને એવું કહ્યું કે આનંદભાઈને કારણે હું વાસ્તુશાસ્ત્રના ફેરફારો કરું છું મારા ઘરમાં. અને અમિતાભ બચ્ચને એવું કહ્યું કે એ મારા મિત્ર નથી, એ મારા નાના ભાઈ છે. તો તમે કયો જાદુ કરો છો આ બધા સ્ટાર્સ ઉપર? આમ તો સ્ટાર્સ લોકો જાદુ કરતા હોય છે એટલે તો સ્ટાર કહેવાતા હોય છે. એ સ્ટાર ઉપર આનંદ પંડિત એવો કયો જાદુ કરે છે કે જેને કારણે એ લોકો આટલા પર્સનલ, આટલા ઇમોશનલ થઈને તમારી સાથે કનેક્ટ થાય છે? એટલે આમાં તો ખાલી ઉપરવાળાની મહેરબાની અને પેરેન્ટ્સના આશીર્વાદ. કારણ કે બચ્ચન સાહેબ જેવી વ્યક્તિ કે જેને જ્યારે હું અમદાવાદથી મુંબઈ ગયો ત્યારે સપનું એક જ હતું કે લાઈફમાં એક વખત બચ્ચન સાહેબને જોઈ શકું. મળવાનો તો સવાલ નથી, પણ જોઈ શકું તો પણ મારું, આપણે જે કહીએ ને તકલુસ તરીકે, કે લાઈફ બની જાય. પણ એ પછી સમયનું ચક્ર એવું ચાલ્યું કે બચ્ચન સાહેબ મને એના મિત્ર, નાના ભાઈ, પુત્ર કે ફેમિલી મેમ્બર ગણે છે. આજે અમારી કંપનીના બોર્ડ પર છે બચ્ચન સાહેબ, અમારા પાર્ટનર બી છે. અને એમના કોઈ પણ દ્વિધાના કંઈ પણ કામ હોય ત્યારે હંમેશા મને યાદ કરે છે. એટલે અધરવાઇઝ બચ્ચન સાહેબ લોકોથી ખૂબ દૂર રહેતા હોય છે, પણ આઈ એમ વેરી ફોર્ચ્યુનેટ. એવી રીતના શાહરૂખ ખાન હોય કે સલમાન ખાન હોય કે આમિર હોય કે રિતિક હોય કે બીજા જે બી હોય, બધાની સાથે મારે 1-to-1 સરસ રિલેશનશીપ છે. મને લાગે છે કે અમદાવાદનું જે પાણી છે ને એ કામમાં આવી રહ્યું છે. અમદાવાદનું પાણી જો કામમાં આવતું હોય તો આ તો બહુ, આપણે અમદાવાદમાં જ બેઠા છીએ. અને મારે ખાસ એ યાદ દેવડાવવાનું, મને આશુભાઈ કહેતા હતા કે અનરિઝર્વડ ક્લાસમાં તમે અહીંથી મુંબઈ ગયેલા, એટલે રિઝર્વેશનના 23 રૂપિયા આપવાના હતા એ ત્યારે હતા નહીં. અને આજે 2000 સ્ક્વેર ફૂટનો બેડરૂમ છે. તો આ અમદાવાદનું પાણી જે છે એમાં એવું તમે શું ઉમેરી દીધું? કારણ કે અમદાવાદથી તો ઘણા લોકો મુંબઈ જાય છે, ફ્લાઇટમાં પણ જાય છે, અનરિઝર્વડ તો જવા દઈએ, પણ એ બધા આનંદ પંડિત નથી થઈ શકતા. જ્યારે તમારી પાસે કશુંક એવું છે કે જે તમે લોટસ, જે કમળ ખીલ્યું એની અંદર ખીલેલું છે, એ એક કશુંક જે તમારો જે સ્પેશિયલ ટચ છે, મિરેકલ ટચ, એ શેર કરો તો અહીં ઘણા ગુજરાતીઓ એવા બેઠા છે કે એમને પોતપોતાના લાઈફમાં આનંદ પંડિત થવું હશે. ઘણા યંગસ્ટરને ખબર નહીં હોય, તમને તો ખબર હશે કે અમદાવાદ માટે કહેવાય છે કે જબ કુત્તે પે સસ્સા આયા તબ અહેમદ શાહને શહેર બસાયા. તો બસ એ જઝ્બા અને ખિસ્સામાં ગાંધી નહીં હોય તો ચાલશે, પણ દિલમાં આંધી હોવી બહુ જરૂરી છે. ક્યા વાત હે, વાહ. એક બીજી વાત એ પણ છે કે તમે આ બધું કરતા કરતા, જે બહુ ઓછા લોકોને ખ્યાલ છે, કારણ કે ગ્લેમરવાળા વિડીયો તો આવે છે, એના ફોટાઓ આવે છે, તમે લોટસ ફાઉન્ડેશનથી ઘણી બધી ચેરિટી કરો છો,
અને કેટલા બધા વિદ્યાર્થીઓને, બીમારોને, અલગ અલગ લોકોને મદદ કરો છો, એ વાત બહુ ચર્ચાતી નથી, તો એના વિશે થોડીક વાત કરો. તો કારણ કે આનંદ પંડિતનો આ પણ એક ફેસ છે જે દુનિયાને અત્યારે ઓછો ખબર છે. એ ના ચર્ચાએ તો જ સારું લાગશે. હું એવું માનું છું કે દરેક વ્યક્તિ સમાજને કારણે આજે જ્યાં છે ત્યાં છે, કોઈ પણ મોટો માણસ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, અને એ સમાજને પાછું આપવું બહુ જરૂરી છે. એટલે ગયા જન્મમાં કદાચ કોઈ સારા કામ કર્યા હશે એટલે તમને આજે એ સ્ટેજ મળ્યું છે, તો નેક્સ્ટ જન્મનું આપણે અત્યારથી જ પુણ્ય વાવીએ તો સારું. ગુજરાતીઓ આટલા ટેલેન્ટેડ છે, ઇન્ડિયન સિનેમામાં જે રીતનો ફાળો રહ્યો છે એકદમ ઇન્ટરનેશનલ લેવલનો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તમને નથી લાગતું જે ગતિએ આગળ વધવું જોઈએ એ ગતિએ નથી વધી રહી? ઓફકોર્સ તમારી ફિલ્મો આવી છે ફક્ત મહિલાઓ માટે, 3-1 તમારા તરફથી ઇનિશિયેટિવ્સ છે, બટ એઝ અ ટીમ ક્યાં ખામી રહી જાય છે? મને એવું લાગે છે કે તમારા સ્ટેટમેન્ટ સાથે હું સંમત નથી. ગુજરાતી ફિલ્મો ખૂબ સુંદર આવે છે. આજે એવું છે કે એક આપણી ગુજરાતી ફિલ્મ વર્ષ, એના રાઇટ્સ અનપ્રેસિડેન્ટેડ ભાવે અજય દેવગણને ખરીદ્યા અને એની પર લંડનમાં ફિલ્મ બનાવી અને એ બસ આ મહિનામાં રિલીઝ થાય છે. એનું સુંદર ટીઝર આવ્યું છે. આઈ ફીલ પ્રાઉડ અબાઉટ માય ફ્રેન્ડ કેડી કૃષ્ણદેવ, કે જેના રાઇટ્સ હિન્દી ફિલ્મના આટલા મોટા નિર્માતા, આટલા મોટા આર્ટિસ્ટે ખરીદવા પડ્યા. શું બીજા સ્ટોરી નહીં મળતી હોય? સો આઈ ફીલ કે ગુજરાતી ફિલ્મ્સ આર ડુઈંગ વેરી વેલ, એક્સ્ટ્રીમલી વેલ. એટલે જેમ ગુજરાતી ફિલ્મોમાં બી એવું કહી શકીએ કે શું થયું, સોરી, છેલ્લો દિવસ પહેલાંની ગુજરાતી ફિલ્મો અને છેલ્લો દિવસ પછીની ગુજરાતી ફિલ્મો, આ બે એરા. તો આ પછીનો જે એરા છે એમાં બહુ જ સારી મોડર્ન ફિલ્મો બની રહી છે, એક્સ્ટ્રીમલી ગુડ ફિલ્મ. અને આઈ એમ સો પ્રાઉડ કે જેમ કે મારા પર્સનલ એક્સપેરિમેન્ટ, મારા જે બે મૂવી આવી, હું તમને ચેટ બતાવી શકું. એ જ વખતે પઠાણ જવાન આવતી હતી, જ્યારે 3-1 મારી ફિલ્મ આવવાની હતી ત્યારે. તો શાહરૂખ ખાને દુબઈથી મને ટેક્સ્ટ કર્યો, મને કે આનંદભાઈ, મેરી ફિલ્મ કે પ્રમોશન કે લીએ આપકે 3 હીરો મુજે ચાહિયેગા ગુજરાત મેં. ક્યા બાત હૈ, વાહ, ઓફ કોર્સ ધેટ્સ એન અચીવમેન્ટ. મારી જોડે એ ટેક્સ્ટ મેં રાખી મૂક્યો છે, એક મારી પોતાની વેલ્થ તરીકે. યસ, બટ સ્ટીલ ઇફ વી ટોક અબાઉટ ધી બોક્સ ઓફિસ કલેક્શન્સ, રિજનલ સિનેમાઝના જે રીતના બોક્સ ઓફિસ કલેક્શન્સ હોય છે, ઇફ વી ટોક અબાઉટ મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઓર બાંગ્લા ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઓર સાઉથ ઇન્ડિયન ફોર દેટ મેટર, તો એ કમ્પેરિઝનમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એ રીતનું બોક્સ ઓફિસ કલેક્શન કે એ રીતનું ટર્નઆઉટ ઓછું રહે છે? ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, આપણે ગુજરાતી, દરેકને એવું લાગે છે કે આપણે ગુજરાતી બોલીએ અને ઉપર હાથ રાખી દઈએ એટલે હિન્દી થઈ ગયું. એટલે વી એન્જોય જનરલી, આપણે ત્યાં એવું હતું કે આપણે વધારે હિન્દી ફિલ્મો એન્જોય કરતા હતા, અને ગુજરાતી ફિલ્મ જોવા જવું એટલે એક ડાઉન માર્કેટ ગણાતું હતું. હું આજથી 12-15 વર્ષ પહેલાંની વાત કરું છું. બહુ ઓછા લોકો પ્રિફર કરતા હતા. થેન્ક ગોડ કે હવે એવું નથી રહ્યું. હવે જવાન ચાલતી હોય અને બાજુમાં આપણી જ કોઈ ગુજરાતી સારી ફિલ્મ, સમજો 3-1 ચાલતી હોય, તો પીપલ આર કન્ટેમ્પલેટિંગ એટલીસ્ટ કે આ જોવા જઈએ કે આ જોવા જઈએ. પહેલાંના 200 રૂપિયા આપીએ કે આના 200 રૂપિયા આપીએ? પહેલાં એવું હતું કે ખાલી કરમુક્ત હોય ગુજરાતી ફિલ્મ તો જ ગુજરાતી ફિલ્મ માણસ જોવા જતું હતું. આજે હવે એવું નથી રહ્યું. આઈ થિંક વી આર ડેવલપિંગ, નંબર વન. એઝ ફાર એઝ બોક્સ ઓફિસ ઇઝ કન્સર્ન, કારણ કે ગુજરાતી જે વ્યુઅર છે એ લગભગ બધી ટાઈપની લેંગ્વેજની ફિલ્મો એન્જોય કરે છે. સો ઇઝ પાઈ, એટલે તમે ખરેખર લોકભોગ્ય ફિલ્મ બનાવશો તો જ તમને બોક્સ ઓફિસ. આજે ઘણી બધી ફિલ્મોએ 30 કરોડની ઉપરનો બિઝનેસ કર્યો છે, વિચ ઇઝ એક્સ્ટ્રીમલી અ ગુડ બિઝનેસ. આનંદભાઈ, છેલ્લો પ્રશ્ન, સોરી. હવે ગુજરાતીમાં હું તમને કહું કે ધારો કે અમારી છેલ્લી આવી ફિલ્મ 3-1, એણે અપ્રોક્સિમેટલી ગ્રોસ 35 કરોડનો બિઝનેસ કર્યો. એટલે અગર તમે એને નેશનલ લેવલ પર ગણો ને તો ગુજરાત 10% ગણાય.
એટલે આ હિન્દી ફિલ્મના 350 કરોડ પ્રમાણે એનો બિઝનેસ કર્યો છે. ધ લાસ્ટ ક્વેશ્ચન, તો બધા જ ગુજરાતીઓ અહીં ભેગા થયા છે, દેશ આખાના અને પરદેશથી પણ ખૂબ બધા. તો તમે આ ડોક્યુમેન્ટરીમાં પણ હું સાંભળતો હતો, મેં તમારા વિશે પણ સાંભળ્યું છે, વાંચ્યું છે કે તમે મા બાપના બ્લેસિંગ્સ, આશીર્વાદ હંમેશા આગળ રાખો છો. તમે કન્સ્ટ્રક્શનમાં જે પેલા ત્રિશુલની કહાનીની જેમ આગળ વધ્યા મુંબઈમાં, એમાં પણ તમે ત્રિશુલમાં પણ એમાં જ હતું, માના આશીર્વાદ. તો આ મધર ફાધર બ્લેસિંગ્સ હું જોઉં છું અહીં જેટલા બેઠા છે ને આપણા ઓડિયન્સમાં, એની કહાનીમાં પણ હશે દરેકની. તો એ ફાઉન્ડેશન એ કેવું છે, મા બાપે શું એવું આપ્યું કે જે આજે પણ આનંદ પંડિત પાસે અકબંધ છે? મને લાગે છે કે એનથી મોટી મોટા બ્લેસિંગ્સ કોઈ હોઈ ના શકે. અને હું એવું માનું છું પર્સનલી, મારા માટે આઇડોલ ઓર ભગવાન સેકન્ડ છે, પહેલે મારા પેરેન્ટ્સ છે. થેન્ક યુ સો મચ સર. We have got a time constraint because of so many guests, but we would love to continue this conversation forever. Thank you. Thank you, sir. ધન્યવાદ, આભાર. અને હવે હું આઈનાના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ નાયકને વિનંતી કરું છું કે આપ મંચ પર આવી અને શ્રી આનંદભાઈ પંડિતનું મિમેન્ટો સ્મૃતિ ભેટ આપી અને સ્વાગત સન્માન કરશો. પ્રવાસી ગુજરાતી પર્વ પાવડ બાય અદાણી અને એનો આ એક એવો સમારોહ કે જેમાં જુદા જુદા ક્ષેત્રના એવા એવા વ્યક્તિત્વો જેમણે ગુજરાતીપણાને ઉજાગર કરી છે અને એવા એવા લોકો જેમણે પોતાનું શ્રેષ્ઠ નિચોડ આપ્યો છે પોતાના સંતોષ માટે, ગુજરાત માટે, ભારત માટે, એવું જ એક વ્યક્તિત્વ શ્રી આનંદ પંડિત.